viewers, welcome to yet another unboxing video. Today we will be unboxing this package I have received from Flipkart. चलो unbox करो. मम्मा एक मिनट बेटा આ બાજુથી ખોલજે આ બાજુથી આમ તો પછી કવર યુટિલાઇઝ થઈ જાય આ જે છે ને અહીં આગળ See friends, what did we get inside this package is my mama's prestige induction cooktop. એટલે આમાં બે વસ્તુ છે એક પેલી એક્સેલ એ આવી છે ડી સ્કેલર ઓકે હા શું છે શું છે બૂમ બૂમ હે ડિસ્કેલર શું છે આજે 64 મિનિટ ચાલુ કરીને આપણે કરી દઈએ બરાબર મેં મારા યુનિફોર્મ નાખી દીધા હતા કાઢી દઈએ હાલો હા ધીસ વોઝ ધ અનબોક્સિંગ આઈ હેવ હા યસ હા બસ તો તું કહેજે એ જ કહેવાનો હતો હું પણ ઇન્ડક્શન કુકટોપ ઓટોમેટિક વિસલ કાઉન્ટર ઓટોમેટિક કી વોર્મ ફંક્શન ઇન્ડિયન મેન્યુ ઓપ્શન automatic voltage regulator anti-magnetic wall feather touch button high low voltage protection. This is the PIC 6.1 version 3 prestige induction cooktop. હા ટીમ્બી આ સાઈડથી મારા ખ્યાલથી ખુલી જશે હા જુબા હા મામા હે ખુલ્લી ગયો બૂમ બૂમ એ આમાં અપસાઈડ એવું કંઈ છે ખડો કોઈ ડેમેજ નહીં ને એકવાર જોઈ લેજે ને હા this is the feather touch button. We don't have any button on the prestige induction cooktop. This is touch sensitive prestige induction cooktop. ચલો એકવાર ચાલુ કરી બતાવો આદિ હા તારે જ ચાલુ કરવાનું છે આ બટન પ્રેસ કરવાનું છે હા યસ આહા બટાકા બડે મજેદાર ઓહો ટમેટા બડે મજેદાર This is the manual of this induction cooktop. ચાઇલ્ડ લોક પણ છે આમાં તો ચાઇલ્ડ લોક ઇડલી ડીપ ફ્રાય વિસલ પ્રીસેટ ડોસા ચપાતી but the prerequisite of this induction cooktop is that it should have an induction base on the vessel we are keeping. चल चालू કરી દે નહીં થાય
ઇન્ડક્શનમાં ગરમ નહીં થાય. જો જો આંબુ નહીં જતું, પેલામાં જ લખવું પડે છે. તો લગાવી દઈએ.